લાસ્ટ ટાઈમ આપણે આઈ થિંક ટેબ કમ્પ્લીટ કરી હતી. હવે જોઈએ કે સ્ટેક શું છે. અત્યાર સુધીમાં આપણે મલ્ટિપલ ચિલ્ડ્રન આવે એવું કયા કયા વિજેટ જોયા? રો, કોલમ, લિસ્ટ વ્યૂ, ગ્રીડ વ્યૂ. ઓકે, સો રો આ રીતે હતું, કોલમ વર્ટિકલ, લિસ્ટ વ્યૂ પણ વર્ટિકલ જ આવે, ગ્રીડમાં 1 2 3 4 આ રીતે બાજુમાં સેટ કરવા માટે યુઝ થતું. હવે ઓર એક એવું વિજેટ છે એ છે સ્ટેક. સ્ટેકનું જસ્ટ સિમ્પલ આપણે ગુજરાતીની અંદર પણ જોઈએ, સ્ટેક એટલે એકની ઉપર એક વસ્તુ મૂકવી હોય એટલે સ્ટેક કહેવાય. ઓકે, સો લાઈક એટલે આપણે ધારો કે કન્ટેનર લઈએ, કન્ટેનરની કોઈ વિડ્થ આપું છું લાઈક 500 એન્ડ એની હાઈટ આપીએ છે 500. કલર આપી દઈએ કલર્સ ડોટ રેડ. હા, સો 300 બાય 300 નું એટલે એક આપણે સિમ્પલ કન્ટેનર ક્રિએટ કરીએ. હવે જો હું બીજું એક કન્ટેનર લઉં છું. હા ઓબ્વિયસલી તો પણ ચાલે. ના, કાં ડાયરેક્ટ સ્ટેક લાઈક તમે આટલે કોલમ લઈ લો અને કોલમની અંદર સ્ટેક યુઝ કરવું હોય તો પણ થાય. ઓકે, ચાલો, સો આટલે આ એક કન્ટેનર લીધું અને બીજું એક કન્ટેનર લીધું. તો જો એ ક્યાં આવે છે? ઓકે, સ્ટેકની અંદર બધી વસ્તુ એક જ જગ્યાએથી સ્ટાર્ટ થાય. ઓકે, સો આ જે કન્ટેનર છે સી આ એની ઉપર આવી ગયું. ઓકે, ઇવન તમે એક ઓર કન્ટેનર ધારો કે લો, 100 આપીએ અને બ્લુ કલર લઈએ. સો ઓકે, સો સ્ટેકનો મતલબ શું થાય કે જ્યારે તમારે પર્ટિક્યુલર એકની ઉપર એક વસ્તુ મૂકવી હોય તો આ એક જે વિજેટ છે સ્ટેક વિજેટ એ યુઝ કરવાનું. ઓકે, સ્ટેકની અંદર ઓર પણ ફેસિલિટી છે લાઈક પોઝિશન. ઓકે, પોઝિશન અને પોઝિશનની અંદર આપણે એક ચાઇલ્ડ લઈએ, ચાઇલ્ડમાં કન્ટેનર જ લઈએ, એક બીજું વિજેટ છે. શું હા બરાબર છે પોઝિશન. ઓકે, સો એટલે આપણે 50-50. તો આની અંદર પોઝિશનમાં એક લાઈક આ કન્ટેનર છે, કન્ટેનર સ્ટેકની અંદર આવી ગયું. તો હવે એના પછીના તમે જેટલા પણ વિજેટ છે તેને પર્ટિક્યુલર તમે પોઝિશન પર ગોઠવી શકો. ફોર એક્ઝામ્પલ ટોપ 0 અને લેફ્ટ 0. જ્યાં તમે ટોપ આપો 10 અને લેફ્ટ સાઈડથી 10. પોઝિશન એટલે પર્ટિક્યુલર કોઈ વિજેટને તમારે સ્ટેકની અંદર ગોઠવવું હોય એના માટે યુઝ થાય. ઓકે, સ્ટેક વિજેટ હું સમજાવું તમને એક. ઓકે, લાઈક આટલે આપવું છે મારે બોટમ લેફ્ટ. ઓકે, સો જો આ બોટમ લેફ્ટ ટાઈપ એટલે આ પર્ટિક્યુલર જે કન્ટેનર છે એને મેં ગોઠવું. હા, આ જે મેઇન ટોપ મોસ્ટ કન્ટેનર છે, આ ટોપ મોસ્ટ કન્ટેનર હવે આ એક સ્ટેકની એવું કહી શકો કે આ એક સ્ટેકની લિમિટ બની ગઈ. હવે આની અંદર તમારે આ પર્ટિક્યુલર કન્ટેનરમાં કોઈ બીજું વિજેટ જ્યાં ગોઠવવું હોય ત્યાં ગોઠવાય, જ્યાં તમારે સેટ કરવું હોય ત્યાં. ફોર એક્ઝામ્પલ સી મારે આ વિજેટને રાઈટ સાઈડ ગોઠવવું છે, ટોપ રાઈટ. આ ટોપ રાઈટ. આ કન્ટેનરને તમે કરો છો? હા, આ કન્ટેનરને સેટ કરીએ છીએ. એક કન્ટેનરની અંદર બીજું કન્ટેનર એમાં પછી આપણે આમાં પોઝિશન કરીને તમારે પછી જ્યાં એને સેટ કરવું હોય ત્યાં. એટલે આ જે મેઇન કન્ટેનર હતું, મેઇન કન્ટેનરની અંદર, ઓકે આ ખાસ ધ્યાન રાખજો, આની અંદર બધું ગોઠવાય. હા, બટ સ્ટેકનો મતલબ શું છે કે પહેલું જે કન્ટેનર હોય એ બધા કરતા લાસ્ટમાં હોય, પહેલું જે કન્ટેનર બધા કરતા બોટમમાં હોય અને પછી એની ઉપર તમે બધી વસ્તુ ગોઠવી શકો. કોઈ પણ ગોઠવી શકો. લાઈક આમાં જો આ જે વસ્તુ છે આ ઓલવેઝ નીચે જાય. આ કઈ રીતે? એકચ્યુઅલી એ સ્ટેક થી ગોઠવેલું. હા, આ પાર્ટ આખો એ ઓલવેઝ લાસ્ટમાં જ આવે અને પોઝિશન થી ગોઠવેલું હશે. આ લિસ્ટ વ્યૂ છે, આ લિસ્ટ વ્યૂ છે આખું, આ ટોપ બાર એફ બાર છે, આ લિસ્ટ વ્યૂ.
તો આ લિસ્ટ ની નીચે એને ગોઠવેલું છે બોટમ. ઓકે હા જો ના કશે પણ ફોર એક્ઝામ્પલ ચાલો હમણાં જ આપણે બનાવી આ કન્ટેનરની વિડ્થ અને હાઇટ મીડિયા ક્વેરી થી એડજસ્ટ કરી દઉં છું. ઓકે સો મીડિયા ક્વેરી ડોટ ઓફ કોન્ટેક્સ ડોટ સાઇઝ ડોટ વિડ્થ અને સેમ વસ્તુ આપણે હાઇટ લઈ લઈએ. ઓકે કલર રેડ એટલે ફૂલ થઈ ગયું આઈડવા. હવે મારે પોઝિશન થી ટેક્સ્ટ બોક્સ ગોઠવવું છે. એક ટેક્સ્ટ બોક્સ અને એક બટન યાદ રાખે એક ટેક્સ્ટ બોક્સ ગોઠવીએ ખાલી અત્યારે. ઓકે સો પોઝિશન લો બોટમ 0 બોટમ પર ગોઠવવું છે. ચાઇલ્ડમાં કન્ટેનર લઈ શકો પાછું આમાં પર એની વિડ્થ લઈ લે વિડ્થ પણ ઓબ્વિયસલી ફૂલ સ્ક્રીન જ તમે બનાવી શકો અને એના ચાઇલ્ડમાં આપણે ટેક્સ્ટ ફિલ્ડ લઈ લઈએ. ઓકે keyboard type text. Okay and height 30 લેવું હવે કલર બનાવી કલર્સ ડોટ વાઇટ રાઈટ રેડિયસ ને એવું બધું તમે આપી શકો. આ કન્ટેનરને થોડું માર્જિન આપી દઈએ એટલે તમને આઈડિયા આવી જાય. કન્ટેનરમાં હવે આની ઉપર આટલે વચ્ચે તમારે જે ગોઠવવું હોય તે ગોઠવી શકો. લાઈક મારે લિસ્ટ વ્યૂ આખું ગોઠવવું છે યા તમારે કોઈ કન્ટેનર બીજો ઉપર મૂકવો છે તો એ પણ પાછું પોઝિશનથી તમે ગોઠવી શકો. લાઈક હવે આપણે ગોઠવેલું જ છે. પણ આ વસ્તુ આપણે કાર્ડમાં કરી શકીએ છીએ ને કાર્ડમાં એક કાર્ડમાં બોટમ પર કેવી રીતના સેટ કરવાનું એ નહીં થાય ખાલી ઇમેજ એટલે સ્ટેક તમને જરૂર પડે. જો આ એટલે પોઝિશન ટોપમાં આવી આઈડું આ વસ્તુ એટલે સ્ટેકનો મતલબ શું થાય કે એક સ્ક્રીન તમે બનાવી એ સ્ક્રીનમાં તમારે જે જગ્યાએ જે વસ્તુ મૂકવી હોય તે સેટ કરી શકો અને સ્ટેકની અંદર. ઓકે સો લાઈક જે ચેટ સ્ક્રીન નોર્મલી બનેલી હોય એ આ રીતે જ બનાવવી હોય સ્ટેકની અંદર બનેલી હોય. ઓકે અને પછી તમે રાઉન્ડ કરો યા ટેક્સ્ટ બોક્સને સ્ક્વેર કરો બટન આટલે સેટ કરો એ બધી રીતે થઈ શકે. આ ટેક્સ્ટ ફિલ્ડ છે તો ટેક્સ્ટ ફિલ્ડને ડેકોરેશન આપી દેવાનું અને ડેકોરેશન થી આખું ગોઠવી શકો તમે. ઓકે આમાં હવે સેટમાં આપણે જે કામ કરવું ને કરાવવું એટલે એની ઉપર સેટ થતું. હા એટલે જે પહેલું વિજેટ હોય ને એની ઉપર બધી વસ્તુ ગોઠવાની છે. ઓકે જે ફર્સ્ટ વિજેટ હોય એના પર જ બધી વસ્તુ સેટ થતી એટલા માટે મેં કન્ટેનર લઈ લીધું અને એને હાઇટ વિડ્થ આપી દીધી એટલે તમે કલર આપવા માટે સોચો. આ ભલે હવે ટેક્સ્ટ ફિલ્ડમાં આઇકન મૂકી શકીએ. હા હવે તો આ ટેક્સ્ટ ફિલ્ડમાં તમારે જે ડિઝાઇનિંગ કરવું હોય તે કરી શકો. તમે એને સ્ક્વેર બનાવો રાઉન્ડ બનાવો એ તમે કન્ટેનરમાં લીધું છે એટલે બાકી કન્ટેનરમાં નહીં લેશો તો પણ ચાલશે અને ડાયરેક્ટ ટેક્સ્ટ ફિલ્ડ મૂકી દો એટલે ટેક્સ્ટ ફિલ્ડ સ્ક્વેર બનાવી દો બેકગ્રાઉન્ડ બદલી કાઢો આટલે એકચ્યુઅલી છે બરાબર. તો પછી તમે સ્ક્વેર બનાવીને માર્જિન પેડિંગ ડેકોરેશન આપીને જે રીતે એડજસ્ટ કરવું હોય તે કરી શકો. ઓકે ચાલો સો તમારે વોટ્સઅપનું આ વસ્તુ બનાવવાની છે. આ ફ્લોટિંગ એક્શન બટન નથી હા રાઉન્ડ બટન બનાવેલો છે આઇકન બટન છે આ ટેક્સ્ટ બોક્સની અંદર સેટ કરેલું છે. હા આઇકન છે ને આઇકન બટન કેમ કે ક્લિક પણ કરવાની છે આઇકન બટન છે. ઓકે ને આ લિસ્ટ વ્યૂ એમ આવવું જોઈએ આમ સ્ક્રોલ થવું જોઈએ એપ બાર થી લઈને આટલે સુધી જો આમાં અંદર જાય છે. ઓકે સો આટલું લિસ્ટ વ્યૂ છે આ તો ઓબ્વિયસલી તમને ખ્યાલ જ હશે તો આ પણ બનાવો. એપ બાર ની અંદર એક ઇમેજ ટેક્સ્ટ સબટાઇટલ આ ત્રણ આઇકન તો ઓબ્વિયસલી ઇઝીલી સેટ થઈ જશે. આ બધી વસ્તુ આ નહીં બનશે
આના માટે પેકેજીસ આવે હતા, એ પેકેજીસ ઇન્સ્ટોલ કરવા પડે. સો એ હજુ ટોપિક આપણો આવ્યો નથી, આપણે આટલે સુધીનું બનાવવાનું, બરાબર ને આ બધી વસ્તુ ક્રિએટ કરવા. તો સેમ ટુ સેમ આ સ્ક્રીન બનાવવાની છે. ચાલો.